હેલો ફ્રેન્ડ્સ, જય મહારાજ, જય શ્રી કૃષ્ણ. તો આજે હું તમારા સાથે શેર કરીશ ગણેશ ચતુર્થી સ્પેશિયલ ગણેશજી માટે મહારાષ્ટ્ર ટ્રેડિશનલ સ્ટાઇલ મોદકની રેસિપી. તો આપણે ઘરના જ સામગ્રીથી આજે આપણે એકદમ પરફેક્ટ મોદક બનાવીશું, જે બધાના ઘરમાં અવેલેબલ જ હોય છે. તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ. અને તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટનને જરૂરથી દબાવજો નવા રેસિપી વિડીયોને સૌથી પહેલાં જોવા માટે. અને તમને જો મારા આવા જ નવા મોદક લાડુની રેસિપી જોઈતી હોય તો આ સિરીઝ માટે કમેન્ટ બોક્સમાં તમારા ફીડબેક જરૂરથી જણાવજો, જેથી હું આવા જ અવનવા મોદક અને લાડુની રેસિપી તમારા સાથે શેર કરું. અને તમને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલશો. તો સૌથી પહેલાં આપણે તેના ઇન્ગ્રીડિયન્ટ્સનું માપ જોઈ લઈએ, જે બધાના જ ઘરમાં અવેલેબલ હોય છે. તો અહીંયા મેં 1 કપ દૂધ, 1 કપ ઘઉંનો લોટ, 1/4 કપ ઘી, 1 કપ મોરસ અને ફ્લેવર માટે અહીંયા મેં 1/4 કપ નારિયેળનું છીણ અને ખસખસ. તમે નારિયેળના છીણની જગ્યાએ તમારા મનપસંદ ડ્રાયફ્રૂટ્સ પણ એડ કરી શકો છો. તો અહીંયા મેં ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ નથી કર્યો. તો હવે સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક કઢાઈમાં ખસખસને રોસ્ટ કરી લઈશું. તો અહીંયા એકદમ સ્લો ગેસ પર રોસ્ટ કરીશું, જેથી તેમાંથી સરસ એવી સુગંધ આવે. તો હવે 1 થી 2 મિનિટ પછી રોસ્ટ કર્યા બાદ તેમાં આપણે 1/4 કપ કોપરાનું ઝીણું છીણ ઉમેરી દઈશું અને તેને પણ આપણે 1 થી 2 મિનિટ રોસ્ટ કરી લઈશું. અહીંયા તમે નારિયેળનું છીણ વધારે કે ઓછું પણ લઈ શકો છો. તો હવે તેને રોસ્ટ કર્યા પછી આપણે આ કઢાઈની સાઈડમાં રાખીશું અને આપણે રોસ્ટ કરેલા ખસખસ અને નારિયેળના છીણને આમાં જ રહેવા દેવાનું છે. અને તેનું શું કરવાનું છે તે હું તમને આગળ જણાવીશ. તો હવે બીજી એક કઢાઈમાં આપણે 1/4 કપ ઘી ઉમેરીશું. ઘી ઉમેર્યા બાદ તેમાં 1 કપ ઘઉંનો લોટ ઉમેરી દઈશું અને એકદમ સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે તેને શેકી લઈશું. સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર શેકવાથી ઘઉંનો લોટ ખૂબ જ સરસ શેકાય છે અને તેની શેકાવાની ખુશ્બુ પણ ખૂબ જ સરસ આવે છે. તો તમે જો મારા ચેનલ પર નવા છો અને હજી સુધી મારા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી જ સબસ્ક્રાઈબ કરી લેજો. અહીંયા તમે જોઈ શકો છો કે આપણો ઘઉંનો લોટ સારી રીતે શેકાઈ ગયો છે અને તે એકદમ ગોલ્ડન કલરનો થઈ ગયો છે. તો હવે આ સ્ટેજ પર આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને એક કપમાં કાઢી લઈશું. અને હવે જે કઢાઈમાં આપણે ખસખસ અને નારિયેળનું છીણ રોસ્ટ કરેલું તે કઢાઈમાં આપણે 1 કપ ખાંડ ઉમેરીશું અને તેમાં 1 કપ દૂધ ઉમેરીને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તમે ફ્લેવર માટે ઇલાયચીનો પાવડર પણ લઈ શકો છો, પણ અહીંયા મેં નારિયેળનું છીણ લીધું છે, જેનાથી આ એકદમ ફ્લેવરફુલ બનશે. અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરીને ઉકાળી લઈશું અને દૂધમાં જેવો ઉભરો આવે એટલે આપણે તેમાં ધીરે ધીરે રોસ્ટ કરેલો ઘઉંનો લોટ ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી તેમાં લમ્સ ના પડે. અને આ બધી જ પ્રોસેસ તમારે એકદમ સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ કરવાની છે. તો અહીંયા લમ્સ ના આવે તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો આવા જ મોદકની રેસિપી જોવા માટે કમેન્ટમાં તમને મારી રેસિપી કેવી લાગી તે જરૂરથી જણાવજો, જેથી હું અલગ અલગ મોદકની રેસિપી તમારા સાથે શેર કરીશ. તો જોતજોતામાં આપણા ઘઉંનો લોટ છે તે દૂધમાં સારી રીતે મિક્સ થઈ ગયો છે અને એકદમ તે ડોની જેમ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેમાં 1 ટેબલસ્પૂન ઘી ઉમેરીશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને આ મોદક એકદમ સોફ્ટ અને સ્વાદિષ્ટ બને છે, કારણ કે આપણે તેમાં દૂધ અને નારિયેળનું છીણ ઉમેરેલું છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને તેને થોડું ઠંડુ થવા દઈશું. તો અહીંયા મિશ્રણ થોડું ઠંડુ થઈ જાય તો આ રીતે તમારા પાસે જે પણ કોઈ મોદક મોલ્ડ હોય તેનાથી તમે અલગ અલગ રીતે મોદક બનાવી શકો છો. તો અહીંયા હું તમને બંને મોલ્ડમાંથી બનાવીને બતાવી દઉં છું અને પછી આપણે નાના મોલ્ડમાં બનાવીને બતાવીશ. તો અહીંયા નાના મોદક બનાવીશું તો લગભગ 30 જેટલા મોદક બનીને તૈયાર થશે. તો પહેલા મોલ્ડમાં આપણે આ રીતે ફિલિંગ્સ ભરી દઈશું અને ફિલિંગ્સને આપણે અંદર સુધી પ્રેસ કરીશું, જેથી તે એકદમ શેપમાં આવે. અને ઉપરથી પૂરેપૂરું આપણે ફિલિંગ્સ ભરી દઈશું
અને હાથની મદદથી તેને ધીમે રહીને ખોલીને આ રીતે આપણે મોદકને તૈયાર કરી લઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો કે મોટી સાઇઝના મોદક બનાવવા પણ કેટલા સરળ છે. જો અહીંયા તમારે મોટી સાઇઝના મોદક બનાવવા હોય તો તમે આ રીતે પણ તેને બનાવી શકો છો. તો હવે તમને હું નાના મોલ્ડમાં બનાવીને બતાવી દઉં. તો આ રીતે આપણે મોલ્ડમાં અંદર સુધી ફિલિંગ્સને ભરી દઈશું. તો અહીંયા તમે આ મોલ્ડમાં એકસાથે 3 મોદક બનાવી શકો છો. થી આપણું ફિલિંગ્સ છે તે અંદર સુધી જ જાય. અને ઉપરથી આપણે ફરીથી ફિલિંગ્સને ભરી દઈશું. ધીમે રહીને આપણે ખોલીને જોઈએ તો આપણા આ રીતે નાની સાઇઝના મોદક બનીને તૈયાર છે. તો તૈયાર છે આપણા ગણપતિ બાપ્પાના પ્રસાદ માટે મોદક. તમારી પાસે જો મોદક મોલ્ડ ના હોય તો તમે આ રીતે તેને હાથથી પણ લાડુ બનાવી શકો છો. તો છે ને કોઈ પણ ઝંઝટ વગર એકદમ સરળ રીતે ઘઉંના લોટના મોદક બનાવવા. તો મહારાષ્ટ્ર સ્ટાઇલ ટ્રેડિશનલ આ મોદક ઘઉંના લોટમાંથી જ બને છે. તો હવે તમે આને એમનેમ પણ રાખી શકો છો અથવા તો તેની ઉપર પિસ્તાની કે બદામની કતરણથી ડેકોરેટ પણ કરી શકો છો. તો હવે તમે પણ આ ગણેશ ચતુર્થીના પાવન અવસર પર ચોક્કસથી ટ્રાય કરજો મહારાષ્ટ્ર સ્ટાઇલ ટ્રેડિશનલ ઘઉંના લોટના મોદક. અને તમને જો આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરીને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે વધુમાં વધુ શેર કરજો. સાથે જ મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ના ભૂલશો. સાથે જ તમને મારી આજની આ રેસિપી કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ચાલો ફરી મળીશું આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી સૌને રિયા કિચન નડિયાદ તરફથી જય મહારાજ, જય શ્રી કૃષ્ણ. થેન્ક્સ ફોર વોચિંગ.